નમસ્કાર મારા યુટ્યુબ મિત્રો, આપણે ઘણા બધા વિટામિન્સ વિશે સાંભળ્યું છે. તો વિટામિન ડી જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે. તો વિટામિન ડી શું છે અને એનો સ્ત્રોત શું છે અને આપણને કઈ રીતે મળે છે અને આપણા શરીર માટે કઈ રીતે ફાયદો કરે છે એના વિશે હું તમને જણાવું. તો વિટામિન ડી દાંત અને હાડકાના સ્વાસ્થ્ય માટે શરીરમાં વિટામિન ડી પૂરતા પ્રમાણમાં હોવું મિત્રો આવશ્યક છે. આ વિટામિન ડી હૃદયને લગતી સમસ્યાનું જોખમ ઘટાડવા માટે અને રોગપ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ કરવા માટે પણ જરૂરી છે. વિટામિન ડી મેળવવા માટે સૌથી સરળ અને સસ્તો માર્ગ છે સૂર્યનો કૂણો તડકો અને એના સિવાય સંતરાનો જ્યુસ. મિત્રો, સંતરાના જ્યુસમાં વિટામિન ડીની ખૂબ જ ભરપૂર પ્રમાણમાં હોય છે. એ તમને ના મળે તો તમે વિટામિન ડીના સપ્લિમેન્ટ એટલે કે મેડિકલમાં જે દવાઓ આવે છે એ પણ લઈ શકો છો. શક્ય હોય તો સંતરાનો રસ નથી પીવાનો, સંતરાને ચાવીને ખાવા જોઈએ, જેના કારણે કરીને તમને વિટામિન ડી ભરપૂર પ્રમાણમાં મળશે.